Very good morning, students. In the previous lecture, we have learned how to create simple select queries. Simple select queries are created on single table. We have the same database, same tables, and same queries, so that you can easily remember. અને આપણે ઉપરા ઉપર જ લેક્ચર્સ લઈએ છીએ એટલે તમને એમેય ડિફિકલ્ટ ના લાગે. હા, ગઈકાલે તમે જોયું હોય કે આપણે અહીંયા સિલેક્ટ ક્વેરી બનાવી હતી દરેક ટેબલ ઉપર બબે, ઓકે, 1 2 1 2 1 2 1 2. તો ઇન દેટ વે વી હેવ કમ્પ્લીટેડ સિમ્પલ સિલેક્ટ ક્વેરી. નાવ ટુડે વી આર ગોઈંગ ટુ લર્ન મલ્ટીપલ ટેબલ ક્વેરીઝ. નાવ ગર્લ્સ, મલ્ટી ટેબલ ક્વેરી જે છે એ સિલેક્ટ ક્વેરી જ છે, એટલે આપણે જે હમણાં કરી હતી ઇન ધ સેમ વે એ જ રીતે કરવાની છે, પણ એમાં તમે એકથી વધારે ટેબલ યુઝ કરી શકો અને જે કન્ડિશન્સ આપણે મૂકતા હતા એ પણ મૂકી શકો. નાવ ધ ક્વેશ્ચન ઇઝ ધેટ વાય ડુ વી રિક્વાયર મોર દેન વન ટેબલ્સ ઇન અ સિંગલ ક્વેરી. વાય ડુ વી રિક્વાયર ધીસ, એવી જરૂર કઈ છે? સો એઝ યુ નો ગર્લ્સ દેટ વી હેવ ડિવાઇડેડ અવર ડેટાબેઝ ઇન ડિફરન્ટ ટેબલ્સ, યુ નો ધીસ વેરી વેલ. અલગ અલગ ટેબલમાં ડેટાબેઝને ડિવાઈડ કરી છે એન્ડ ઇન ઈચ ટેબલ વી હેવ ડિફરન્ટ ફિલ્ડ્સ. નાવ sometimes you require that I want to fetch some data from one table, some data from another table. Why? Let me give you practical example. We have student table. આપણી પાસે છે, આ મેં ખોલીને બતાવ્યું તમને. We have student table. Now, what do I want? I want names of the students. Obvious છે, તો બધાને ખ્યાલ જ છે. I want names of the students. I want their fee, કે કોની કેટલી ફી છે. બટ વિથ દેટ I want name of the course which she is doing. જો બરાબર કાન જરા ખુલ્લા રાખજો, આંખ બંધ રાખો તો વાંધો નહીં, આંખ બંધ રાખશો તો સરસ સમજાશે, પણ કાન જરાક સરસ ખુલ્લા રાખજો કે મને શું જોઈએ છીએ. સ્ટુડન્ટના નામ જોઈએ છે, એની ફી જોઈએ છીએ, અને એ કયો કોર્સ કરે છે. નંબર નહીં, હા, નંબર ઉપરથી મને કેમ ખબર પડે કે વન નંબરનો, આ તો 15 કોર્સ છે કોલેજમાં, તો કયા નંબરનો કોર્સ કયો છે આઈ કેનોટ રિમેમ્બર. હા, તો આઈ વોન્ટ કોર્સ નેમ. કે સપોઝ પ્રિયા, હર ફી ઇઝ 35,000 એન્ડ હર કોર્સ ઇઝ સપોઝ BBA. સાચો જવો જોઈએ પાછો. અહીં કરતી હોય BBA ને આવે BCA, કરતી હોય BCA ને આવે MBBS, એમ નહીં, સાચો આવવો જોઈએ. હા, ફોર દેટ વી હેવ ટુ વેરીફાઈ, આપણે વેરીફાઈ પણ એમાં કરવું જોઈએ કે સાચું આવે છે કે ખોટું આવે. મિક્સિંગ તો આવે, જો રિલેશનશિપ ખોટી હોય ને તો બધું મિક્સિંગ આવે, પણ રિલેશનશિપ સાચી હોય ને તો સાચો જ ડેટા આવે કે પ્રિયા કોર્સ નંબર 1 કરતી હોય તો કોર્સ ટેબલ ખોલો જોઈએ, એમાં કોર્સ નંબર 1 BBA છે તો પ્રિયાની સામે BBA જ લખેલું આવે. હા, સપોઝ આપણે રેન્ડમ લઈ લઈએ કોઈ પણ, અહીંયા નેહા છે તો નેહા ઇઝ ડુઈંગ કોર્સ નંબર 3. હા, તમે યાદ રાખજો પ્રિયા અને નેહા, તો કોર્સ નંબર 3 કોર્સ ટેબલ, કોર્સ નંબર 3 કયો છે તો કે MBA. તો નેહાની સામે શું લખેલું આવવું જોઈએ? MBA. આ કેવી રીતે આવે? આમાં તો છે નહીં, એક ટેબલમાં તો છે જ નહીં. તો હાવ ઇઝ ધેટ પોસિબલ? તો આપણે એમને એમ નેહા લખી નાખીને એની સામે કોર્સ નો ગમે તે કોર્સ ગોતી આવીએ, એમ ન ચાલે. બરાબર સાંભળજો કે મલ્ટી ટેબલ ક્વેરીઝ તો જ વર્ક કરે કે જો રિલેશનશિપ સાચી હોય. રિલેશનશિપ સાચી તો જ હોય કે જો પ્રાઇમરી કી અને ફોરેન કી સાચા બનેલા હોય. એટલે નાવ આર યુ ગેટિંગ? હં, કે જો બંને વચ્ચે એક ફિલ્ડ કોમન છે, કોર્સ કોડ, એટલે કમ્પ્યુટર ખરેખર એક્સેસ શું કરશે હું તમને કહી દઉં, તમને તો ડાયરેક્ટ રિઝલ્ટ જ મળવાનું છે, પણ એક્સેસ શું કરશે તો કે પહેલાં નેહાને પકડશે, કારણ કે આપણે સ્ટુડન્ટ નેમ કીધું છે કે નેહા, નેહાની ફી લેશે તો કે 10,000, પછી એનો કોર્સ કોડ લેશું કે 3. હવે એ રીડ કરી લેશે કે આનો કોર્સ કોડ નંબર 3 છે, પણ કોર્સ કોડ નંબર મારે દેખાડવાનો નથી, મારે શું દેખાડવાનું છે? કોર્સ નેમ. ઇટ વિલ ગો ટુ કોર્સ ટેબલ. આ ટેબલમાં જશે. ક્યાં ટેબલમાં? કોર્સ ટેબલમાં. ઇટ વિલ ફાઇન્ડ કે 3 નંબરનો કોર્સ ક્યાં છે તો કે MBA.
તો એથી એમબીએને ઉપાડશે અને તમારી જે ક્વેરી હશે એમાં આપણે કરીએ છીએ એમાં એ નેહાની સામે શું લખેલું આપશે, એમબીએ. ખ્યાલ આવે છે? આટલી બધી મહેનત કરવી પડે છે એક્સેસને, કોઈ પણ આરડીબીએમએસને, પણ એ મહેનત તો જ કરે કે જો તમે રિલેશનશીપ સાચી બનાવી હોય. જો એ ખોટી હોય તો એક્સેસ મહેનત તો કરી લે પણ આઉટપુટ હંમેશા ખોટું આવે. કેવું આવે? ખોટું આવે. આર યુ ગેટિંગ? કે જ્યારે તમારે એકથી વધારે ટેબલમાંથી ડેટા જોઈએ છીએ ત્યારે રિલેશનશીપ સાચી હોવી જોઈએ. પહેલાં તો રિલેશનશીપ હોવી જોઈએ, ન હોય તો બધું ખોટું જ આવે. જો હોય તો પણ એ કેવી હોવી જોઈએ? સાચી હોવી જોઈએ. જો ખોટી હોય તો રિઝલ્ટ ખોટું આવે. સામાન્ય વાત છે ને કે તમારી તમારો ક્લાસ છે, આટલો મોટો ક્લાસ છે, ધારો કે એમાં 100 જણા છે, 100 સ્ટુડન્ટ્સ છે, બરાબર? 100 સ્ટુડન્ટ્સ છે, એમાં તમારે કોઈની બુક જોઈએ છે, તમારે કોઈ પણ એકની બુક જોઈએ છે કે મે વિના મેડમને લેક્ચર અટેન્ડ નથી કર્યા અને એમણે કીધું છે એક્ઝામ વખતે, પ્રેક્ટિકલ એક્ઝામ વખતે આ બધું લખીને આવજો, મારી પાસે કંઈ છે નહીં. એવા હશે ને, ઘણા હશે, નીકળી આવશે. હા, તમને હું ત્યારે કહીશ એક્ઝામમાં કે આવું મેં કીધું હતું ને તમને લોકોને લેક્ચરમાં, એવા ઘણા નીકળી આવશે, હીરા બધા, ડાયમંડ્સ. તો હવે તમારે કોઈની બુક જોતી હોય, હા, કોઈ પાસે શેરિંગ કરવું છે તો શું જોઈએ? તો કે યુ મસ્ટ હેવ રિલેશનશીપ્સ વિથ હર. કંઈક તો રિલેશનશીપ હોવી જોઈએ ને. કોલેજે તો આવતા નથી તો તમે એને ઓળખતા હોવા જોઈએ, કોઈ કોઈ એકાદ વખત વાત કરી હોવી જોઈએ. અધરવાઇઝ હાઉ કેન યુ બોરો સમવન્સ બુક? અને રિલેશનશીપ પણ કેવી હોવી જોઈએ? સાચી હોવી જોઈએ. સાચી એટલે કે આપણી ભાષામાં સારી હોવી જોઈએ. હા, કે એ તમને બુક આપે એવા તમારા સંબંધો હોવા જોઈએ. હા, તમારું નામ પડે ને ભડકે એવા સંબંધ હોય તો રિલેશનશીપ કેવી કહેવાય? ખોટી કહેવાય. ખોટી રિલેશનશીપ હોય તો આપતી હોય તો એ બીજું કોઈક આપતું હોય ને એ ના પાડી દે કે તું ન આપતી હો અને આપવા જેવું નથી. ખ્યાલ આવે છે? કે વેન યુ વોન્ટ ટુ શેર સમથિંગ, આપણું આ જે વસ્તુ આપણે ગર્લ્સ રિયલ લાઈફમાં કરીએ છીએ ને એ જ અહીંયા લાગુ પડે છે. કે વેન યુ વોન્ટ ટુ શેર સમથિંગ વિથ સમવન તો યુ શુડ હેવ રિલેશનશીપ વિથ દેટ પર્સન, રાઈટ? ઇન ધ સેમ વે ઇફ યુ વોન્ટ ટુ ફેચ ડેટા ફ્રોમ મોર દેન વન ટેબલ્સ તો દેર મસ્ટ બી રિલેશનશીપ બિટવીન ધોઝ ટુ ટેબલ્સ. ફર્સ્ટ ઓફ ઓલ લેટ અસ રાઇટ ધ ડેફિનેશન. આપણી નોટપેડની ફાઇલ ખોલવી પડશે ને, મેં ખોલી નથી આજે, તમને આપણે ખોલીને બાદ મૂકી દઈએ. મારા ફોલ્ડરમાં હતી ને, હા, આ ફાઇલ હતી ને. સેજ ફોન્ટ નાના કરી નાખું તમને લોકોને, મને છે વંચાતું તો હશે. બહુ વધારે મોટા રાખ્યા છે. ઓકે, બહુ નાના નથી કર્યા પણ આઈ થિંક યુ કેન રીડ ઇટ. અહીંયા સુધીનું તો બધું લખેલું હશે જ, બરાબર? આ પહેલી હતી સિમ્પલ સિલેક્ટ ક્વેરી, હવે બીજી આવશે મલ્ટી ટેબલ સિલેક્ટ ક્વેરી. જો તમારી સામે જ બધું કરતી જાઉં છું, આમાં કંઈ રેડીમેડ નથી, બરાબર? ટુ મલ્ટી ટેબલ સિલેક્ટ ક્વેરી, મલ્ટી ટેબલ સિલેક્ટ ક્વેરી, એમાં આપણે ક્વેરી નંબર 1. આમાં પણ સિલેક્ટ ક્વેરી આવશે ને ત્યાં હંમેશા લિસ્ટ જ આવશે. તો કે લિસ્ટ નેમ્સ ઓફ સ્ટુડન્ટ્સ એન્ડ ધેર એન્ડ ને નેમ્સ ઓફ સ્ટુડન્ટ્સ વિથ ધેર કોર્સ નેમ. આ જો જાતે બનાવે એટલે એવું થાય, હો, ઠીકઠાક થાય, રેડીમેડ હોય તો ન થાય. આ બધું રેડીમેડ બુકમાં હોય, બુક તમે બુક ખોલશો ને તેમાં ઘણું બધું મળી આવશે. જનરલી આઈ ડોન્ટ ફોલો બુક, કારણ કે જાતે બનાવેલું હોય ને એની મજા અલગ છે. ક્યારેક જાતે કંઈક વસ્તુ બનાવજો તો તમને ખ્યાલ આવશે કે એની મજા અલગ જ છે, તમને વધારે સમજાય, વધારે ભાવે. આપણે કંઈક જાતે બનાવ્યું હોય ને તો વધારે ભાવે. સો આઈ વોન્ટ નેમ્સ ઓફ સ્ટુડન્ટ્સ વિથ ધેર કોર્સ નેમ. અને હા, ફી એ જોઈએ છે ને, કોર્સ નેમ એન્ડ ફી. તો ગર્લ્સ, પહેલાં આપણે જોવું પડશે કે ત્રણ ફિલ્ડ ક્યાં ક્યાં છે. આપણે ઓલરેડી જોઈને જ આવ્યા છીએ કે નામ અને ફી છે એ સ્ટુડન્ટ ટેબલમાં છે. નામ અને ફી ક્યાં છે? સ્ટુડન્ટ ટેબલમાં છે, પણ કોર્સ નેમ એમાં નથી. પણ હા, કોર્સ કોડ છે કે જે કોમન છે બે ટેબલની વચ્ચે. ઓકે, એ આપણે અહીંયા ચિંતા કરવાની જરૂર નથી. હમણાં આપણે ક્વેરી ખોલશું ને એટલે જાતે એક્સેસ ચિંતા કરશે. જોજો, તમને ખાલી એ ખબર હોવી જોઈએ કે હાઉ મેની ટેબલ્સ આર રિક્વાયર્ડ ઇન ધીસ પર્ટિક્યુલર ક્વેરી. તો મને ખબર છે કે 2 ટેબલ્સ આર રિક્વાયર્ડ, અને એ કયા 2 ટેબલ છે? તો કે સ્ટુડ એન્ડ કોર્સ. જોજો, હમણાં જાદુ, શું જાદુ થશે?
થઈ ગયું. આ કયું જાદુ થયું? આપણે અહીંયા કર્યું હતું ને એ જાદુ છે. આપણે ક્યાં જાદુ કર્યું હતું? અહીંયા કર્યું હતું ને રિલેશનશીપમાં. કેમ ગયું છે ને? હા, આપણે પહેલાં કરી નાખ્યું છે. ઓકે, એને હું ક્લોઝ કરી દઉં છું. એ અહીંયા આપણી સામે આવીને ઊભું રહી ગયું. જો આપણે કંઈક પહેલાં સારું કામ કર્યું હોય ને તો ભવિષ્યમાં એ તમને આડું આવે આવે ને આવે જ. તો એ સારું કામ આપણે કરીને આવ્યા છીએ ઓલરેડી રિલેશનશીપનું. તો એ અહીંયા આપણને સામે આવી ગયું કે જો ભાઈ તમે આટલું પહેલાં વર્ક કર્યું છે તો એ તમને અહીંયા જે છે એ રેડીમેડ મળી જશે. હવે તમે આમાંથી ખાલી ફિલ્ડ સિલેક્ટ કરી લો. તમે અહીંથી ડ્રેગ એન્ડ ડ્રોપ પણ કરી શકો આવી રીતે, બરાબર. અહીંથી પણ કરી શકો ફી અને કોર્સ નેમ છે. અહીંથી ડ્રેગ એન્ડ ડ્રોપ પણ કરી શકો ઓર અહીંથી તમે સિલેક્ટ પણ કરી શકો. ઓકે, કોર્સ ટેબલ છે તો કોર્સ નેમ ચલાવ્યો. નથિંગ, કોઈ કન્ડિશન નહીં, કંઈ જ તમારે મૂકવાની જરૂર નથી. યુ ડોન્ટ નીડ ટુ વરી અબાઉટ એનીથિંગ ઇફ યોર રિલેશનશીપ ઇઝ રાઈટ. રિલેશનશીપ જો સાચી હશે તો તમારો ડેટા સાચો જ આવશે, એમાં ક્યાંય મિસ્ટેક નહીં હોય. આપણે બે રેકોર્ડ ચેક કર્યા છે, એક પ્રિયાનો અને એક નેહાનો. હા, પ્રિયા છે એ BBA કરે છે ને નેહા છે એ MBA કરે છે. આપણે બીજા કોઈનું કરવું હોય તો એ કરી શકશું, ગમે તેનું રેન્ડમ આપણે કરશું. ક્લાસમાં તો હું સ્ટુડન્ટ પાસે જ કરાવું કે તમે કયો ચાલો આનું કરીએ. અત્યારે પોસિબલ નથી એટલે હું કહીશ એનું જ આપણે કરવું પડશે. લેટ અસ સેવ ધીસ ક્વેરી. આનું નામ આપણે રાખશું, આ મલ્ટિપલ ટેબલ ક્વેરી છે ને અને બે ટેબલ ભેગા છે આમાં. તો S અને C, સ્ટુડન્ટ અને કોર્સ એનું 1. હા, સ્ટુડન્ટ અને કોર્સ બંને, અને હા ક્વેરીનું ક્યુ રાખે છે ને SCQ1. ઓકે, SCQ1, કારણ કે બે આમાં ટેબલ ભેગા છે. SCQ1 રેડી. જો બેમાં આવી, આમાં આવી ને આમાં આવી. નાવ વી હેવ ટુ વ્યૂ ધ આઉટપુટ. જુઓ, પ્રિયા BBA, નેહા ક્યાં ગઈ? નેહા MBA. જોઈ લો. હા, પહેલાં આપણે એને થોડુંક મોટી સાઇઝ કરી નાખે, તમને ઇઝીલી વંચાય છે. લુક, નાવ રેન્ડમલી વી કેન ચેક. તમને મન થાય કે આનું ચેક કરો, ધારો કે સૌમ્યનું ચેક કરો તો LLB કરે છે કે નહીં, અથવા તો સીમાનું ચેક કરો BSc કરે છે કે નહીં, ઓર શેફાલીનું ચેક કરો BBA કરે છે કે નહીં. તો આપણે એક બેનું યાદ રાખી લઈએ, પછી આપણે ચેક કરવા જઈએ. કેવી રીતે ચેક કરશું? તો કે બંને ટેબલ આપણે ભેગા કરવા પડશે અને ચેક કરવું પડશે કે ભાઈ આ જે કોર્સ નંબર છે એનો જે કોડ છે એ જ આવે છે કે બીજા એક આવે છે. તો આપણે એક સૌમ્યનું કરીએ કે સૌમ્ય ઇઝ ડુઈંગ LLB, અને બીજું કોનું રાખશું આપણે? આ સીમાનું રાખીએ, બંને S ઉપરથી રાખે એટલે યાદ આવે BSc. એક સૌમ્ય LLB કરે છે અને સીમા BSc કરે છે. હવે આ ક્વેરીને હું કરી દઉં છું બંધ. તમારે જોવી હોય તો જોઈ લો પહેલાં. ઓકે, આવી રીતે. આમ તો જોવામાં કંઈ છે જ નહીં, સમજવાનું જ છે ખાલી. જોવામાં તો અમે બે ટેબલ લઈ લીધા અને આ 3 ફિલ્ડ. રિલેશનશીપવાળું કામ પતી ગયું એટલે અહીંયા તકલીફ છે જ નહીં કાંઈ. હવે આપણે ખોલીએ કોર્સ ટેબલ, સ્ટુડ ટેબલ. આપણે કયું નામ લીધું હતું? ગર્લ્સ સીમા. સીમા BSc કરે છે. ક્યાં ગઈ સીમા? આરે, સીમાનો કોર્સ કોડ 2 છે. કોર્સ ટેબલ ખોલો, કોર્સ કોડ 2 કયો છે? તો કે BSc છે. પછી સૌમ્યા ખોલો, સૌમ્યાનો કોર્સ કોડ છે 4, કોર્સ 4 LLB. સૌમ્યા LLB કરે છે. ખ્યાલ આવે છે? કોઈનું જો મિક્સિંગ નહોતું આવતું. ઓકે, કરતા હોય કંઈક ને આવે કંઈક, એવું ન આવે, પરફેક્ટ જ આવે. પણ વી હેવ ચેકડ રેન્ડમલી. આપણે બધાનું એક એકનું ચેક કરવા નથી બેસતા, પણ રેન્ડમ ચેક કર્યું દેટ મીન્સ કે ઇટ ઇઝ કરેક્ટ. ટેબલનો ડેટા છે એમાંથી ક્વેરીમાં જે ડેટા આવે છે એ એકદમ પરફેક્ટ છે, વિધાઉટ એની મિસ્ટેક. ખ્યાલ આવ્યો? આવું વેરિફિકેશન આપણે ક્યારે કરવું પડે? કે જ્યારે તમારી પાસે મલ્ટિપલ ટેબલ ક્વેરી છે. આ સિંગલ ટેબલ ક્વેરીમાં કંઈ વેરિફિકેશન ન આવે, મલ્ટી ટેબલ ક્વેરીમાં થોડું વેરિફિકેશન કરવું પડે. ગોટ ઇટ? ખ્યાલ આવ્યો? હવે આપણે PC ટેબલ અને સ્ટુડન્ટ ટેબલ એ બંનેનું કરીએ. PC ટેબલ એન્ડ સ્ટુડન્ટ ટેબલ. પહેલાં આપણે ક્વેરી લખી લઈએ. આમાં એટલી બધી નહીં કરીએ, આ તો એને જેવી જ છે, પછી કન્ડિશનને એવું મૂકવાનું રહેશે. લિસ્ટ સ્ટુડન્ટ ID, નેમ,
city, age and PC name of all students. What do I want? I want to fetch student ID, name of the student, city, age and PC name. બધું યાદ ન રહે તો આપણે અહીંયા આવીને જોઈ લેવાનું. હા, તમે લખજો, અહીંયા થોડુંક તમને ઉપર કરી દઉં એટલે તમને લખવાનું ફાવે. હવે આગળનું તો લખેલું જ છે એટલે આ તમને જરાક સરખું દેખાય. આ ફૂલ સ્ટોપ જો, ફૂલ સ્ટોપ અહીંયા આવી ગયું. તો હવે મારે કયા બે ટેબલ જોશે? હા, એ નક્કી કરી લેવાનું છે. ક્રિએટ ક્વેરી ડિઝાઇન, આઈ વોન્ટ સ્ટુડન્ટ ટેબલ એન્ડ પીસી ટેબલ, 1-to-1 રિલેશનશીપ છે ને, એ બંનેની વચ્ચે 1-to-1 છે. હવે શું કામ 1-to-1 છે એ હવે મારે નથી કહેવું. જેને યાદ ન હોય પાછળ જઈને જોઈ લેજો બીજા લેક્ચર્સ. આઈ વોન્ટ આઈડી ઓફ ધ સ્ટુડન્ટ, આઈ વોન્ટ ધર નેમ, ધ સિટી, ધર એજ, અને એ કયા પીસી ઉપર બેસે છે એટલે કેનું પીસીનું નામ, કોડ નહીં નામ, પીસી નેમ. ઓકે, 5 ફિલ્ડ્સ આર રિક્વાયર્ડ. હાઉ મેની ફિલ્ડ્સ? 5 ફિલ્ડ્સ. આમાં આવશે એસ પી ક્યુ 1, સ્ટુડન્ટ પીસી ક્વેરી 1. રન ધીસ ક્વેરી. લુક, પ્રિયા ઇઝ સિટિંગ ઓન પીસી બ્લુ, પૂર્વી રેડ, શેફાલી યલો, મિત્તલ વ્હાઇટ, હિના ગ્રીન, લીના બ્લેક છે. આ સાચો જ ડેટા હોય, હવે આપણે વેરીફાઈ કરવાની જરૂર નથી વારે વારે, કેમ કે રિલેશનશીપ સાચી છે, ડેટા સાચો જ હોય. ખ્યાલ આવ્યો? હા, આ પીસી નેમ નહીંતર સ્ટુડન્ટ ટેબલમાં છે જ નહીં, છે નથી ને, તો મારે કેટલી વાર રિપીટ કરવું પડે બધું, આટલા બધા પીસીને નામ લખવા પડે. એક જ વખત એન્ટર કર્યા છે અને એ ક્યાંથી આવી ગયા? પીસી માસ્ટરમાંથી. આ પીસીનું જે ટેબલ છે એમાંથી એ ફેચ થઈ ગયું. ખ્યાલ આવ્યું? આઈડિયા આવી ગયો? મલ્ટિપલ ટેબલ ક્વેરીઝ. હવે ગર્લ્સ, આ જ ક્વેરી છે એના ઉપર આપણે કન્ડિશન પણ મૂકી શકીએ, જે મેં તમને લાસ્ટ લેક્ચરમાં શીખવાડ્યું કે હાઉ ટુ એપ્લાય કન્ડિશન. આમાં આપણે શું કન્ડિશન મૂકશું? આમાં તમે કયો આપણે કન્ડિશન મૂકી દઈએ? એજ મૂકવી છે કે સિટી મૂકવું છે? પીસી નેમ પણ મૂકી શકીએ, પીસી નેમ બ્લુ, રેડ, યલો, વ્હાઇટ, ગ્રીન, કોડ પણ જે પણ હોય, બધા પાંચે પાંચ ફિલ્ડ એવા છે ને જેના ઉપર કન્ડિશન મૂકી શકાય એમ છે. એક જ હોય તો કન્ફ્યુઝન ના થાય. આપણે અત્યારે પહેલાં સ્ટુડન્ટ આઈડી ઉપર મૂકીએ કે વેર સ્ટુડન્ટ આઈડી ઇઝ લેસ ધેન ઓર ઇક્વલ ટુ 110. એટલે 1-10 સ્ટુડન્ટ જ આવે, 1-15 નો આવે. આવ્યા? 1-10. બીજી કન્ડિશન એ મૂકીએ કે 1-10 જ, પણ 1-10માં પણ જે રાજકોટવાળા હોય એ જ આવે, એ સિવાયના કોઈ ન આવે. 1-10માં સિટી કયું હોવું જોઈએ? રાજકોટ. સિટી કયું હોવું જોઈએ? રાજકોટ. ઓકે, 1-10માં જેટલા સિટી રાજકોટવાળા હશે, 4. હા, 4 સ્ટુડન્ટ્સ હુ આર ફ્રોમ રાજકોટ ઇન આઈડીઝ 1-10. એટલે 101-110. ખ્યાલ આવ્યો? એટલે આ કન્ડિશન તો પહેલાં આપણે જે મૂકતા હતા એમ જ મૂકી શકીએ છીએ. ઓકે, એમાં કાંઈ ઇશ્યુ નથી. તો હું એક કામ કરું છું, આ ત્રીજી ક્વેરી થઈ ગઈ આપણી, આ થર્ડ ક્વેરી અહીંયા કોપી કરી દઉં છું હું. આ બધું સેમ જ છે, સેમ રહેશે. ઓફ નેમ, સિટી, એજ એન્ડ પીસી નેમ ઓફ ઓલ સ્ટુડન્ટ્સ, ઓફ ઓલ નહીં લખીએ, ઓફ ધ સ્ટુડન્ટ્સ હુઝ આઈડી ઇઝ લેસ ધેન ઓર ઇક્વલ ટુ 110 એન્ડ સિટી ઇઝ રાજકોટ. ઓકે, તો આ આપણી થર્ડ ક્વેરી થઈ ગઈ કે બે ટેબલમાંથી ડેટા ફેચ કરવો છે પણ એ કન્ડિશનના બેઝ ઉપર, કે આ કન્ડિશન સાચી પડતી હોય
तो जावे ओके। फोर्थ क्वेरी, हाँ फोर्थ क्वेरी में अपने गर्ल्स त्रण टेबल भेगा करिए, थोड़ीक अघरी थी जाशे, हाँ बहु ना समझाए तो वांधो नहीं, एटलू बधु मगज में लेवानी जरूर नहीं, पण मने एम थाय के कराओ के फोर्थ क्वेरी में आपणे त्रण टेबल भेगा करशुं। क्या त्रण टेबल? तो के टीचर, स्टूडेंट अने जंक्शन, कारण के टीचर अने स्टूडेंटनी वच्चे डायरेक्ट रिलेशनशिप कोई नहीं, तो आपणे जंक्शन टेबलनो हेल्प लेवी पड़शे। शूँ करवू पड़शे? हेल्प लेवी पड़शे। स्टूडेंट, जंक्शन, टीचर, ओके, वन टू मेनी, वन टू मेनी, बराबर। हमणां क्वेरी लखू छूं के शूँ करवानुं छे, पहेला जोई लो के शूँ आवे छे। आई वॉन्ट नेम ऑफ द स्टूडेंट एंड नेम ऑफ द टीचर। हाँ, स्टूडेंटनું નામ અને એની સામે ટીચરનું, કે આ સ્ટુડન્ટ છે એ કયા, અચ્છા આપણે જંક્શન ટેબલમાં ડેટા છે પહેલાં, લેટ મી ચેક, જંક્શન ટેબલમાં ડેટા જ નહીં હોય, ઓ ડેટા જ નથી, કંઈ આવશે જ નહીં, કંઈ વાંધો નહીં, ચલો પહેલાં આપણે એ કરીએ કે આમાં કંઈ આવશે જ નહીં। કયા સ્ટુડન્ટ કયા ટીચર પાસેથી ભણે છે એ કંઈ આપણે લખ્યું જ નથી, તો ક્યાંથી આવે? જો ન આવે ને કાંઈ ડેટા ન આવે। ફર્સ્ટ ઓફ ઓલ વી નીડ ટુ એન્ટર ડેટા ઇન જંક્શન ટેબલ, તો આઈડી 101 હોય ટીચર કોડ 1, આઈડી 102 ટીચર કોડ 1, આઈડી 103 ટીચર 4, આઈડી 104 ટીચર 3, આઈડી 105 ટીચર 1, હું રિપીટ કરું છું, આઈડી 101 ટીચર 6। અચ્છા આમાં તમે ખોટો ડેટા નાખશો ને, હમણાં જો એક મિનિટ મોટા ફોન્ટ કરી દો, જો આમાં ખોટો ડેટા નાખીશ ને હમણાં, ખોટો એટલે કે એવો આઈડી નાખીશ કે જે છે નહીં, તો હમણાં એરર આવશે। હા, આપણી પાસે 100 નંબર નો આઈડી નથી, 1000 નોય નથી, આવી એરર, યુ કેન નોટ એડ ઓર ચેન્જ અ રેકોર્ડ બીકોઝ અ રિલેટેડ રેકોર્ડ ઇઝ રિક્વાયર્ડ ઇન ટેબલ સ્ટુડ। એટલે શું, બહુ ફાસ્ટ બોલી ગઈ, કે સ્ટુડ ટેબલમાં 1000 નામનો આઈડી જ નથી, તમારી કોલેજમાં 1000 નામનો જેનો આઈડી હોય એવો સ્ટુડન્ટ છે જ નહીં, તો તમે એને કયા ટીચર આપો, બરાબર। એટલે આપણે અહીંયા રિપીટ કરીએ 102, અને આ એ નહીં ચાલે કારણ કે પેર રિપીટ નહીં થાય, આવી એરર, બરાબર। અહીંયા આવશે સપોઝ ટીચર નંબર 9 નંબરનો ટીચર છે, 107 ટીચર નંબર 8 છે, આટલા તમે આમાં 8 રેકોર્ડ એડ કર્યા છે, હજી બે કરી દઉં, 110 સ્ટુડન્ટ ટીચર નંબર 9, 115 ટીચર નંબર 10, તો આટલા સ્ટુડન્ટ છે આટલા ટીચર પાસેથી ભણે છે એવું મેં અહીંયા જંક્શન ટેબલમાં બતાવ્યું, ક્લોઝ ઓકે। નાવ આઈ વોન્ટ ટુ ફેચ ટીચર નેમ એન્ડ સ્ટુડન્ટ નેમ, કે કયા સ્ટુડન્ટ કયા ટીચર પાસેથી ભણે છે એનો ડેટા જોઈએ છે, પણ વચ્ચે કેવું આવ્યું, જંક્શન ટેબલ, એટલે જ મેં કીધું થોડી કોમ્પ્લિકેટ ટેટ થશે આ ક્વેરી, પણ તમારે કંઈ કરવાનું તો છે જ નહીં, તમારે ખાલી 3 ટેબલ સિલેક્ટ કરવાના છે અને જે ફિલ્ડ વે છે એ સિલેક્ટ કરવાના છે, બરાબર। આને આપણે નામ આપશું STQ1, સ્ટુડન્ટ ટીચર ક્વેરી 1, રન ધીસ ક્વેરી। જો પ્રિયા છે એ ચાંદની મેડમ પાસે ભણે છે, પૂર્વી ચાંદની મેડમ પાસે ભણે છે, શેફાલી મીનાક્ષી મેડમ પાસે ભણે છે, મિત્તલ રાજદીપ સર પાસે ભણે છે, હિના ચાંદની મેડમ પાસે ભણે છે, પાછી પ્રિયા બીના મેડમ, કારણ કે પ્રિયાનો જે કંઈ કોડ હશે 101 છે કદાચ, એ બે વાર લખેલો છે આપણે, પછી પૂર્વીનો પણ બે વખત, નીરજ સર પાસે પણ છે, ખુશી ગુંજન મેડમ પાસે પણ છે, નેહા નીરજ સર પાસે પણ, સીમા હિતલ મેડમ પાસે, આ કેટલા સ્ટુડન્ટ્સ આવ્યા કે જેની એન્ટ્રી આપણે જંક્શનમાં કરેલી છે, હા આ આટલા સ્ટુડન્ટ્સ એવા છે કે જેની એન્ટ્રી જંક્શન ટેબલમાં કરેલી છે, એ સિવાયના કોઈની કરેલી નથી, એટલે એટલાનું જ આવશે કે કયા સ્ટુડન્ટ કયા ટીચર પાસેથી ભણે છે। તમને ખ્યાલ આવે છે ગર્લ્સ, આ ખરેખર સાચી જ છે ડેટા બેઝ, ટેબલ બધા સાચા જ છે, જો ડેટા ખરેખર સાચો નાખેલો હોય, ધારો કે તમે જ એક છો ફર્સ્ટ યરના સ્ટુડન્ટ, તો કે 7 ટીચર પાસેથી ભણો છો, બધાનો સાચો ડેટા નાખેલો હોય રિયલમાં, તો ફટ કરતું અમને લોકોને આઈડિયા આવી જાય કે ભાઈ આ સ્ટુડન્ટ છે એને આ ટીચર સાથે કનેક્શન છે, કે એમની પાસેથી એને જે કાંઈ અસાઇનમેન્ટ કે વોટ એવર, હા લેક્ચર્સ કે જોતા હોય બધું અહીંયા તમને મળી જાય, ખ્યાલ આવ્યો। આપણે અહીંયા એક ક્વેરી લખી નાખીએ નોટપેડમાં,
list names of students and teachers from with the use of with the help of lucky na with the help of junction table आने के वाले लाइव आ ऑनलाइन के वाले बराबर ये करता जाइए आप रे अने तमें लोगों लगता जाओ लिस्ट नेम्स ऑफ स्टूडेंट्स एंड टीचर्स विद द हेल्प ऑफ जंक्शन टेबल इतना मटे के ये बेनी वच्चे डायरेक्ट कोई रिलेशनशिप छेज ने बन्ने नी वच्चे रिलेशनशिप करवी होय तो वी रिक्वायर जंक्शन टेबल एटले आ त्रण टेबल ना भेगू करी अने आपणे एक आ क्वेरी बनावी बस मल्टी टेबल क्वेरीज माटे आटली तो इनफ छे मारा ख्याल पण हवे आपणे राउंड फिगर करवू होय तो जी एक पांच मी क्वेरी करावी दऊं बराबर ए तो हवे आपणे जो बधा टेबल्स यूज थई ज गया ऑलरेडी एटले हवे टेबल्स रिपीट थवाना छे धारो कि कोर्स टेबल छे स्टूडेंट टेबल छे टीचर टेबल छे पीसी आ बधा आपणे रिपीट करी नाखा कारण कि स्टूडेंट छे एने बधा साथे रिलेशनशिप छे कोनी साथे छे तो कि कोर्स साथे टीचर साथे पीसी साथे त्रणेय साथे स्टूडेंट रिलेशनशिप छे छे ने आपणे त्रणेयनी साथे बनावी नाखू तो हवे आपणे चौथी क्वेरी बनावीए छे एटले के आम पांचमी એ આપણે પાછું કોર્સ અને સ્ટુડન્ટ લઈ લઈએ વન ટુ મેની છે એટલા માટે બરાબર જરાક આપણે ટેબલનો ડેટા જોઈ લઈએ આ કોર્સ છે અને આ સ્ટુડન્ટ છે આપણે અહીંયા કરીએ નોટપેડમાં લખું છું પહેલાં લિસ્ટ સ્ટુડન્ટ નેમ fee and course name where course name starts with alphabet b b શું કામ કારણ કે એમ રાખીએ તમને એમ થાય કે બી રાખ્યા કરજ મેડમ બીનાનો બી છે એટલે એમ હા એમ ફોર માસ્ટર માસ્ટર કોર્સ જેટલા કરતા હોય ને એટલા સ્ટુડન્ટના નામ જોઈએ છે અને એની ફી બેચલર કરતા હોય ને નહીં કારણ કે બેચલરમાં બધા બી છે અને માસ્ટરમાં બધા એમ ધારો કે એમ સીએ છે એમ લીબ છે એમ કોમ છે એટલે એવી રીતે આપણને જોઈએ છીએ તો આ ડેટા તો ત્રણ જોઈએ છે ખાલી નેમ ફી એન્ડ કોર્સ પણ એની ઉપર કન્ડિશન માટે શું મૂકવી છે તો કે કોર્સ છે એમથી જ સ્ટાર્ટ થવા જોઈએ એ સિવાય નહીં હવે તમે લોકો આ લખી લો અહીંયા નોટપેડને પોઝ આ નોટપેડનું જે છે ને ફાઇલ એ પોઝ કરીને આ બધું લખી લો આ બીજા ટાઈપની ક્વેરી આ બધું મને જોશો પ્રેક્ટિકલ એક્ઝામ વખતે બધું હું માગીશ આવડતું હોય કે ન આવડતું હોય તો મને કાંઈ જ વાંધો નથી તમને આવડે કે ન આવડે ડઝ નોટ મેટર પણ તમે મહેનત કરેલી હોવી જોઈએ એ મારા માટે મેટર કરે છે એટલે આ લખી લેજો હું બંધ કરી દઉં છું અહીંયા આપણે પાછા આવી ગયા બંને આપણે બંધ કરી દઈએ ક્રિએટ ક્વેરી ડિઝાઇન કઈ લેવાની છે કોર્સ અને સ્ટુડન્ટ શું જોઈએ છે આપણને સ્ટુડન્ટ નેમ ફી ને એનો કોર્સ નેમ પણ કોનું જ્યાં કોર્સ નેમ સ્ટાર્ટ્સ વિથ એમ અહીંયા લખશું લાઈક એમ સ્ટાર એમ સ્ટાર મતલબ ફર્સ્ટ લેટર શુડ બી એમ અધર્સ કેન બી એનીથિંગ ઇટ કેન બી એમ કોમ ઇટ કેન બી એમ એસસી ઇટ કેન બી એમ સી એ ઇટ કેન બી એમ લિબ પણ ફર્સ્ટ લેટર મસ્ટ બી એમ સેવ ધીસ ક્વેરી એસ સી ક્યુ ટુ કારણ કે સ્ટુડન્ટ અને અહીંયા કરેલી છે સ્ટુડન્ટ અને કોર્સની ક્વેરી એક કરેલી છે આ બીજી છે ડન રન ધીસ ક્વેરી મિત્તલ નેહા ખુશાલી અને લીના આ ચારે સ્ટુડન્ટ એવા છે કે જે માસ્ટર કરે છે એમબીએ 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 હવે બધા એમબીએવાળા જ છે એક એમબીબીએસ છે એટલે એમબીબીએસ તો માસ્ટર કોર્સ નથી પણ એમથી સ્ટાર્ટ થાય છે એટલે આવી ઓકે તો ધેર આર ઓનલી ફોર સ્ટુડન્ટ્સ હુ આર ડુઈંગ અ કોર્સ વિચ સ્ટાર્ટ્સ વિથ લેટર એમ બાકી બધા કેવા છે બીવાળા હમણાં જો તમે ચાર નામ યાદ રાખજો મિત્તલ નેહા ખુશાલી લીના હું ચેન્જ કરીશ ને હમણાં આપણે ચેન્જ કરીએ
बी एम बी कर नाखो तो ई सिवाय बता बेचलर वाला होय ने बेचलर वाला तो चार ना नाम नहीं आवे आमा जो मित्तल नेहा खुशाली अने क्यों तो लीना चार नाम आमा नो होय जो मित्तल तो बीजी छे बीएससी वाली बे मित्तल छे छे केलावे आ बड़ा क्या स्टूडेंट्स छे के जे बेचलर करे छे बेचलर करे छे अने तमे एम करो खाली एटलो माइनर चेन्ज करो तमे समझो गर्ल्स हाँ तमारी पासे 50,000 स्टूडेंट नो डेटा छे केटला 50,000 स्टूडेंट नो माइनर चेंज करो एक आटलो एटले आ बधा मास्टर वाला आवी गया अने त्यां बी लखो माइनर चेंज एटले बधा बेचलर वाला आवी गया ख्याल आव्यो व्हाट इज द यूज ऑफ आरडीबीएमएस हाँ तमारी पासे मिनिमम 50,000 रेकॉर्ड छे एम समझवानुं तो तमने ख्याल आवशे के ओहो हाउ मच यूजफुल इट इज गॉट इट ऑल ऑफ यू ओके इट वॉज मल्टी टेबल क्वेरी इन द नेक्स्ट लेक्चर वी शेल लर्न एक्शन क्वेरीज बराबर अलग अलग टाइपनी क्वेरीज आप अत्यारे करीए छीए बे टाइपनी क्वेरी पूरी थई गई छे थर्ड टाइपनी क्वेरी आपणे नेक्स्ट लेक्चरमां करशुं त्यां सुधी आनंद करो मजा करो टाटा बाय बाय सी यू